ગરબા કર્યા પછી અડધી રાત્રે જમવા ક્યાં જવાનું? હું તમને શોર્ટ શોર્ટ સોલ્યુશન્સ આપું, મજા પડી જાય એવી જગ્યાઓ તમને જણાવું. મિડનાઇટ ફૂડ ક્રેવિંગ્સને એન્ડ કરનારા અને એમાં પણ પાયોનિયર, જેની એમ તો કોઈ શાખા નથી, પણ ફોન કરીને ઓર્ડર કરવાના 20 મિનિટ પછી ઓર્ડર રેડી રાખે એવા સિક્રેટ બર્ગર્સ સર્વ કરતા કલ્પુ બર્ગર, રાત્રે 9 થી સવારના 5 વાગ્યા સુધી પારડી બસ સ્ટેન્ડ પાસે વેજ અને નોનવેજ બર્ગર્સ હાજર. કન્ટિન્યુઅસલી 3-4 કલાક ગરબા કરીને થાક સાથે બહુ ભૂખ લાગે, અને ભૂખને 3-4 નાની નાની ડિશ કરતા એક હોલસમ ડિશ મળી જાય તો કેટલું સારું નહીં? બોલો, એ હોલસમ ડિશ કઈ? સિમ્પલ, રેપ્સ. વેજીટેરિયન અને નોન વેજીટેરિયન્સ બંને એન્જોય કરે એવા ફ્રાઈડ રેપ્સ મળે છે એટ એન્જોય ફૂડ્સ, ANJOY, વસ્ત્રાપુરમાં. સ્નેક્સની વાત થાય અને મેગીનું નામ ના આવે તો ચાલે? મેગી ઇઝ એવરીબડીઝ 3 AM ફ્રેન્ડ. ઘણા લોકો તો સવારે બ્રેકફાસ્ટમાં પણ મેગી રિલીઝ કરે. મસાલા તડકા મેગીથી લઈને ચીઝ મેગી, એગ મેગીથી લઈને શેઝવાન મેગી, મેગી લવર્સ માટે હેવન એટલે હર્ષુઝ લેટ નાઇટ મંચીઝ. પિઝા અને સેન્ડવિચ જેવા સ્નેક્સ પણ ખરા જ, એન્ડ ઇફ નવરાત્રી વખતે એગ્સ ખાતા હો તો ત્યાં એગ્સની ઇન્ન્યુમરેબલ વેરાયટીઝ પણ મળશે હર્ષુઝ લેટ નાઇટ મંચીઝ. ભાઈ, ગ્રુપમાં બધાની ચોઇસીસ અલગ અલગ. થોડાકને છોલે ભટુરે ખાવાની ઈચ્છા હોય, થોડાકને પિઝા ખાવા હોય, કોઈને ચાટ ખાવી હોય, થોડા નંગ એવા હોય જેમને ખીચડી ખાવાની ઈચ્છા હોય. એન્ડ આઈ થિંક ઇટ્સ અ ગ્રેટ ચોઇસ. અડધી રાત્રે ખીચડી ખાવાની જે મજા આવે, પ્લેન ખીચડી, મસાલા ખીચડી, ચીઝ ખીચડી, સાંભળીને મોમાં પાણી આવી ગયું હોય તો સાહેબ વેસ્ટર્ન ખીચડી જવું જ પડે. હા, સૌથી જૂનું ને જાણીતું વેસ્ટર્નની ખીચડી ફેમસ. તમારા ફ્રેન્ડ્સને થોડુંક ફોર્સ કરીને એકવાર લઈ જાઓ, આઈ એમ શ્યોર દે વિલ થેન્ક યુ. જો માણેક ચોક તો છે જ, માણેક ચોક તો આપણું ફેવરિટ છે જ, પણ ગરબા કર્યા પછી માણેક ચોકની ભીડમાં ના જવું હોય અને ડોસા, નાચોસ, નૂડલ્સ, પિઝા, પાસ્તા, મોમોસ, ચાટ, વોફલ્સ, શેક્સ, ઘણી બધી અલગ અલગ વસ્તુઓ એક જ જગ્યાએ એન્જોય કરવી હોય તો છે ને SBR સોશિયલ. ગયા જ હશો, જોયું અથવા સાંભળ્યું તો હશે જ ને, બટ આઈ ડાઉટ ત્યાંનું બધું ટ્રાય કર્યું હોય. એકચ્યુઅલી ત્યાં એટલા બધા ફૂડ જોઈન્ટ્સ છે કે તમને 2-3 વિઝિટ્સ પણ ઓછી પડે. ગરબા પછી કંઈ જ હેવી ખાવાની ઈચ્છા ના હોય તો એક સુપર્બ ઓપ્શન છે 9834 ફ્રૂટ ટ્રક. એટલે આમ નોર્મલ ફ્રૂટ્સ નહીં, હા, એક્ઝોટિક ફ્રૂટ્સની ફ્લેવરસમ પ્રેપરેશન્સ મળે. શું જામુન શોર્ટ્સ મળે છે ત્યાં? એટલે આપણા દાંડિયા નવરાત્રી ગુજરાતી સનબર્ન વખતે ગુજ્જુ ટકીલા શોર્ટ્સ ટ્રાય કરવા હોય તો ત્યાંના જામુન શોર્ટ્સ ટ્રાય કરજો. ચલીએ અબ કુછ મીઠા હો જાય, યાની આઈસ્ક્રીમ. નાની લારીથી શરૂઆત થયેલી જે હવે અમદાવાદની એવરગ્રીન આઈસ્ક્રીમ પ્લેસીસની લિસ્ટમાં ટોપ ઉપર આવે છે, શંકર્સ આઈસ્ક્રીમ લાઇબ્રેરી. ત્યાં જામુન આઈસ્ક્રીમ તો બહુ જ ફેમસ, ફેન્સી સ્ટફ, હા, બહુ જ ઇન્ટરેસ્ટિંગ ફ્લેવર્સ હોય છે ત્યાં. ગરબા કર્યા પછી સરસ મજાની કોફી ક્યાં મળશે બોલો? હું કહું, પ્યોર બીન્સ એન્ડ ક્રીમ્સ. જમવા માટે SBR સોશિયલ જાઓ કે ના જાઓ, પણ કોફી પીવા માટે તો ચોક્કસ જજો. અરે ધ્વની, તું પેલી જગ્યા ભૂલી ગયો, આ જગ્યા ભૂલી ગયો, આવું ઘણું બધું તમારા મનમાં અત્યારે આવતું હશે. કમેન્ટ કરો, જે જે જગ્યાઓ મેં મિસ કરી છે એ બધાના નામ લખો. તમારી ફેવરિટ જગ્યાઓ કઈ મિડનાઇટ ક્રેવિંગ્સ માટે એ બધાના નામ લખો અહીંયા કમેન્ટ સેક્શનમાં. અને બોસ, ડ્યુરિંગ ધ ગરબા બેસ્ટમ બેસ્ટ ફૂડ ઓપ્શન્સ જ્યાં અવેલેબલ છે એ છે મિર્ચી રોક એન્ડ ઢોલ. બેંક ઓફ બરોડા પ્રેઝન્ટ મિર્ચી રોક એન્ડ ઢોલ માં જે ખાઉ ગલ્લી ક્રિએટ કરી છે, હવે આંગળા ચાટતા રહી જશો સાહેબ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, ના ગમ્યો હોય તો